હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું વધેલી રોટલીનો વેસ્ટમાંથી બેસ્ટ નવો નાસ્તો। તો ઘણા લોકોએ આ રેસીપી ટ્રાય કરી હશે, પણ ઘણા લોકો માટે આ રેસીપી ન્યૂ હશે। તો એકવાર તમે આ રીતે વધેલી રોટલીનો નાસ્તો બનાવશો તો રોટલીને ક્યારેય પણ ફેંકશો નહીં, એટલો ટેસ્ટી લાગશે અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો હવે સૌથી પહેલાં તો વધેલી રોટલીનો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા 5 જેટલી વધેલી રોટલી લઈ લીધી છે। તો બપોરની જે બચેલી રોટલી હોય તે મેં આ રીતે લઈ લીધી છે। તો હવે આપણે 2 રોટલીને આ રીતે પાટલા ઉપર રાખીશું અને હવે કટરની મદદથી આપણે પહેલાં આ રીતે તેને ઊભી કટ કરીશું અને ત્યાર પછી આડી કટ કરી લઈશું। તો જે રીતે આપણે પિઝા કટ કરતા હોઈએ છીએ એ રીતે આપણે રોટલીને કટ કરી લઈશું। તો તમે ઈચ્છો તો રોટલીને આખી પણ તળીને તૈયાર કરી શકો છો, પણ આ રીતે રોટલીને તમે કટ કરશો અને ત્યાર પછી આપણે તેને ફ્રાય કરીશું, એટલે તે દેખાવમાં વધારે સારી લાગશે અને તમારે બાળકોને લંચ બોક્સમાં આપવી હશે તો પણ તમે આપી શકશો। તો જે રીતે આપણે પિઝા કટ કરીએ એ રીતે પહેલાં ઊભી, આડી અને ત્યાર પછી આ રીતે ત્રિકોણ શેપમાં કટ કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં રોટલીને આ રીતે ત્રિકોણ શેપમાં કટ કરી લીધી છે। તો બાકીની જે બચેલી રોટલી છે તેને પણ આપણે આ રીતે ત્રિકોણ શેપમાં કટ કરી લઈશું। આ રીતે કટ કરેલી હશે રોટલી તો દેખાવમાં એકદમ સરસ લાગશે। અને હવે આ રીતે રોટલીને કટ કરી લીધા પછી આપણે તેને ફ્રાય કરવાની છે। તો તેલને મેં પહેલાંથી જ ગરમ કરવા માટે રાખી દીધું હતું। તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો સાઈડ રાખીશું અને એકવારમાં કડાઈમાં જેટલી સમાય એટલી રોટલી આપણે ઉમેરીશું। તો આ રોટલીને તમારે વધારે પડતી હાઈ ગેસની ફ્લેમ પર બિલકુલ પણ નથી તળવાની। ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો સાઈડ રાખીશું અને આ રીતે જારાથી અલટતા પલટતા જઈશું અને ક્રિસ્પી અને લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર જેવી થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું। તો આ રોટલીને તળતા એકદમ ઓછો સમય લાગે છે, થોડીક જ વારમાં આપણી રોટલી એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ જશે। આ રીતે આપણે તેને કટ કરીને તળી છે એટલે એકદમ ઝડપથી આપણી રોટલી ફ્રાય થઈ જશે અને જો તમે આખી તળશો તો તેને થોડોક સમય લાગશે। તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણી બધી જ રોટલી ઉપર આ રીતે ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે। આ રોટલી ઠંડી થયા પછી હજી પણ વધારે થોડી ક્રિસ્પી થશે। તો હવે આપણે આ રીતે જારામાં લઈને તેલ નિતારીને તેને પ્લેટમાં નીકાળી લઈશું અને બિલકુલ આ જ રીતે આપણે જે બાકીની રોટલીને કટ કરીને રાખી છે તેને પણ તળીને તૈયાર કરી લઈશું। તો એકવારમાં જેટલી સમાય એટલી રોટલી આપણે આ રીતે તેલમાં ઉમેરીશું અને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર ક્રિસ્પી અને લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર જેવી થાય ત્યાં સુધી આપણે તેને આ રીતે તળી લઈશું। તો બિલકુલ આ જ રીતે મેં બધી રોટલી તળીને તૈયાર કરી લીધી છે અને તમે અવાજ જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી આપણી રોટલી બનીને તૈયાર થઈ છે। તો હવે આ રોટલીને વધારે આપણે ટેસ્ટી બનાવવા માટે ઉપરથી આ રીતે સંચળ પાવડર છાંટીશું। સંચળ પાવડરનો ટેસ્ટ તળેલી રોટલી પર એકદમ સરસ લાગે છે। તો હવે હાથેથી તેને મિક્સ કરી લઈશું। તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી આ ક્રિસ્પી રોટલી બનીને તૈયાર થઈ છે। આ રીતે તમે રોટલીને તળીને ત્યાર પછી તેને 8 થી 10 દિવસ માટે એરટાઇટ કન્ટેનરમાં ભરીને સ્ટોર પણ કરી શકો છો, બિલકુલ પણ ખરાબ નથી થતી અને જ્યારે પણ તમારે બાળકોને લંચ બોક્સમાં આપવી હોય ત્યારે તમે તેને આપી શકો છો। તો ક્યારેક પણ તમારા ઘરમાં વધેલી રોટલી બચી હોય તો તમે તેમાંથી આ રીતે વધેલી રોટલીનો નાસ્તો બનાવીને આપી શકો છો। તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી આપણી આ રોટલી તૈયાર થઈ છે। તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો। રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। થેન્ક યુ ફોર વોચિંગ।